એક દાડો પતઈ રાજા એમના મેલમાં ઉભા ઉભા મહાકાળી માના ટવકો કરક મારા સ્વરૂળા મારા પરિવારની રક્ષા કરજે મને એક દાડો દર્શન આલ એવામાં આકાશવાણીથી દીકરા હું તારી મહાકાળી છું પતઈ રાજા બોલ્યો માં તમે દેખાતા નથી મને રૂબરૂ આવી દર્શન આલો મહાકાળી માતા બોલે છે દીકરા હું આવે પણ તું મને ઓળખી કે ખરો તાણ પતઈ રાજા બોલ્યા તું મારી માં છે હું તને ચમના ઓળખું થોડા દાડા જવા મોડ્યા નવરાત્રીનો દાડો આવ્યો મેલમાં ગોમે ગોમની કુવાસીઓ ગરબે રમવાઈ મહાકાળી માં 20 વર્ષની કન્યાનો વહેલાઈને ગરબે રમ ગરબામાં પેલો પતઈ રાજા દારૂના નશામાં ભોન ભૂલી ગયો એની નજર પેલી કન્યા જે મહાકાળી માં કન્યાના રૂપિયા આવીને હોમી બગડી કે આવી સુંદરી આવી અપ્સરા ચોથી આયે ગરબા પૂરા થયા ને પેલી કન્યાને ઉભી રાખી કે તમે ઉભા રહો ચિયા ગામના છો તમે ચોરો છો ઠોમ ઠેકવાણું આલો હું ચાપાનેરનો પતઈ રાજા છું કે તમને તો સ્વર્ગની તમે અપ્સરા જેવા લાગો છો તમને મારા ઘરની રોણી બનાવો પેલી કન્યા જે મહાકાળી માં તો એ બોલ્યો પતઈ રાજા તું ભૂલો પડ્યો તું ગોડો થઈ ગયો છે તું તારું અભિમાન મેલી દે તારો અહંકાર તને મારી નોખશે તું મને ઓળખતો નહીં એટલી વાતમાં પતઈ રાજાએ પાલવ ઝાલ્યો પેલી બાજુ મારી રીહની ભરેલી કાળકા એના અસલ રૂપમાં આવી કે અહંકાર મેલી દે ને તું મને ઓળખી શક્યો નહીં મેં તને કીધું તું કતારા હોમે આવે તું મને ઓળખી કે નહીં તારી માના હોમું તે આવી નજર બગાડી પતઈ રાજા રોઈ પડ્યો કગરવા મંડ્યો કે તું મારો દીકરો સામને કાર ચડ્યો છે ધરતીમાં પાટું મારું પાતાળમાં ઘાલી દઉં એક ઝાટકો તલવારનો મારું ધડથી તારું ડાચું અલગ કરી નો છું એટલી તાકાત છે પણ જાને તને શરાપ આલું છું પતઈ રાજા તારું પતન થઈ જાહે ચાપાનેરના રાજા હું પાવાની કાળકા છું બોલો મહાકાળી માની